માર્કેટમાં. અને લાસ્ટ વીક આપણે જ્યારે વાત કરી ત્યારે આપણે ઘણા બધા ઇવેન્ટ્સ વિટનેસ કરવાના હતા. આ વખતે આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ તો એ ઇવેન્ટ્સ હવે પતવા આવ્યા છે ઓલરેડી. ખાલી આપણે યુએસ તરફથી એક રેટમાં શું કરે છે એ જોવાનું રહેશે. પણ ડોમેસ્ટિકલી વર્સિસ ગ્લોબલ સંકેતો હવે માર્કેટને કયો ટ્રેન્ડ આપી શકે છે? ગુડ આફ્ટરનૂન પ્રીતિ. આઈ થિંક માર્કેટ ડિસેમ્બર મહિનાની અંદર જનરલી ટેવાયેલું છે કે કદાચ નવા કમિટમેન્ટ ગ્લોબલી નથી આવતા માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂથી. આઈ થિંક હવે 15મી ડિસેમ્બરથી લગભગ આઈ થિંક મોટેભાગેના ફંડ મેનેજરો પોતાના કમિટમેન્ટ ઓછા રાખતા હોય છે અને કદાચ એને કારણે પણ માર્કેટની અંદર આપણે થોડું ઘણું શરૂઆતના દિવસોમાં જ થોડી વેચવાલી એફઆઈ તરફથી જોઈ રહ્યા છે. જો એ પોઈન્ટ બરાબર ચાલતો હોય તો કદાચ પહેલા 15 દિવસની અંદર માર્કેટમાં જે બી થોડું ઘણું સેલ ઓફ થવાનું છે સેલ ઓફ થઈ જશે. અને પછીના પાછળના 15 દિવસમાં જ્યારે એફઆઈ કમ્પેરેટિવલી એબસન્ટ હશે એ સમયે આઈ થિંક તે વખતે માર્કેટની અંદર ફરીથી પાછું આઈ થિંક બાઇંગ ડોમેસ્ટિક ફંડ તરફથી ચાલુ થશે એટ અ લોઅર લેવલ. કરન્ટલી એને કન્વર્ટ કરીને નિફ્ટીના લેવલ્સમાં તો કદાચ 18,450ની આસપાસનું નિફ્ટીનું જે લેવલ છે જો એ હોલ્ડ નહીં થાય તો કદાચ એકાદ વાર માર્કેટની અંદર થોડો ઘણો ફોલ 300-400 પોઈન્ટનો નિફ્ટીમાં આવી શકે. દેટ ઇઝ અ પોસિબિલિટી. પણ એ ફોલની અંદર ડોમેસ્ટિક ફંડ તરફથી બાઇંગ સ્ટાર્ટ થશે અને જે સ્ટોક્સની અંદર કરેક્શન છે, પ્રાઇસનું શાર્પ કરેક્શન છે એની અંદર કદાચ વેલ્ટો બાઇંગ સ્ટાર્ટ થશે. પછી એ કદાચ ઓટો હોઈ શકે, ઓટો એન્સિલરી હોઈ શકે, ક્વાઇટ પોસિબલ છે કે આઈટી કંપનીઝ અમુક છે તેની અંદર પણ આઈ થિંક અમુક નવું બાઇંગ ચાલુ થઈ શકે. અને એટ ધ સેમ ટાઈમ બેન્કિંગ અને ફાઇનાન્શિયલ કંપનીઝની અંદર પણ જે શાર્પ પ્રાઇસ આવ્યો તેમાં થોડા કરેક્શન આવવાથી એમાં પણ આઈ થિંક નીચેના ભાવે ફરીથી પાછું બાઇંગ ચાલુ થઈ શકે. સો આઈ થિંક ધીસ માર્કેટ ઇઝ રાઇટ નાઉ સજેસ્ટિંગ દેટ સમ અમાઉન્ટ ઓફ પ્રોફિટ બુકિંગ ahead of global fund managers going on for vacation and thereafter buying at a lower levels. And I think the range is continuing. 18,200 અથવા 17,800 જે ડાઉન સાઇડ કદાચ ખરાબ માર્કેટમાં 17,800 અદરવાઇઝ 18,200 તો સપોર્ટ લેવલ પર નિફ્ટી કદાચ બાઇંગ ફરીથી પાછું એટ્રેક્ટ કરી શકશે. ઓકે, તો આપણે તો હોલિડે મૂડમાં જઈ રહ્યા છીએ, માર્કેટ્સ પણ હોલિડે મૂડમાં જઈ રહ્યા છે અને સ્પેશિયલી સેકન્ડ હાફ ઓફ આપણે જોઈશું કે એક વધારે આપણે એક સુસ્તી જોઈ શકીએ છીએ માર્કેટમાં ગ્લોબલ ઇન્વેસ્ટર્સ તરફથી. પણ દેવનભાઈ, શું લાગે છે કે જે એક કરેક્શન કે એક કોન્સોલિડેશન માર્કેટને જોઈતું હતું એ હવે આપણે જોઈ શકીશું જ્યારે આપણે મે બી નવા વર્ષમાં આવીએ છીએ? કારણ કે એક જો એક કરેક્શન જોઈશું તો જે આપણું ફોરેન ઇન્વેસ્ટમેન્ટ છે એ પાછું આપણે જે પરત ફરતા હવે જોઈ રહ્યા છીએ એક વધારે વેગ પકડી શકે છે. અને આ જે રીતે નાણામંત્રી નિર્મલા સીતારામને પણ કહ્યું છે કે એફડીઆઈનું જે આવી રહ્યું છે એ સારી એવી રીતે પ્રમાણમાં આવી રહ્યું છે એશિયન કન્ટ્રીઝમાં. જો આપણે ભારતને મૂકીએ તો કઈ રીતે તમે એ જોઈ રહ્યા છો કે જે ફ્લો હવે જે ચાલુ થયો છે એ કેટલો આગળ કાયમ રહી શકે છે અને કેટલી સ્પીડ પકડી શકે છે? તો આઈ થિંક 100 થી 130 બિલિયન ડોલર એફડીઆઈ અને એફપીઆઈની વચ્ચે આ વર્ષે આવવાની શક્યતા છે અને એ શક્યતાને આપણે રૂલ આઉટ નથી કરી શકતા. કારણ કે આઈ થિંક જનરલી એફડીઆઈના પૈસા લાવવા માટે દેશની અંદર અમુક પ્રોજેક્ટો હોવા જરૂરી બને છે. ફોર્ચ્યુનેટલી આપણી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર ઘણા મોટા પ્રોજેક્ટો લાઇનઅપ થયા છે અને પીએલઆઈ સ્કીમ થકી જે ઇન્વેસ્ટમેન્ટ એટ્રેક્ટ કરવા માટે આપણે જે આખો કન્ટ્રી અપ્રોચ ઊભો કર્યો છે એમાં પણ ઘણા બધા અંશે આઈ થિંક નવા પૈસા આવી રહ્યા છે. સો એક તરફ ઇન્ડસ્ટ્રી ઇઝ એટ્રેક્ટિંગ મની થ્રુ પીએલઆઈ સ્કીમ and the country is attracting money through the infrastructure schemes that the government of India has put across. I think આમ જોવા જઈએ તો government is doing a significant amount of heavy lifting of the economy. કે એક પછી એક મોટા પ્રોજેક્ટો પુટઅપ કરવા, એ પ્રોજેક્ટો પુટઅપ કર્યા પછી સાયમલ્ટેનિયસલી એની અંદર આઈ થિંક નવા ઇન્વેસ્ટરોને લાવવા અને એ ફંડ ઇન્વેસ્ટ કરવા માટેની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને પણ વધારે ને વધારે ફોર્થરાઇટ પુટઅપ કરવી. તો આ બધા જ પોઈન્ટને કારણે ઇકોનોમીની અંદર ફંડ ફ્લો મારા ખ્યાલથી 100-130 બિલિયન ડોલરની વચ્ચે આ વર્ષમાં આવવાની શક્યતા રહે છે. અને 7.5 લાખ કરોડ રૂપિયાનું જે બજેટમાં જોગવાઈ કરવામાં આવી હતી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સ્પેન્ડિંગ માટે, એ મારા ખ્યાલથી આ વર્ષે કદાચ ફેબ્રુઆરીનું બજેટ જે આવશે એમાં અમાઉન્ટ માર્કઅપ વધારે આવશે. કારણ કે ટેક્સ કલેક્શન ગવર્મેન્ટનું વધ્યું છે તો એને ધ્યાનમાં રાખતા મને એવું લાગે છે કે કદાચ 20 થી 25% ગ્રોથ ઇન ધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેન્ડિંગ ઓવર 7.5 લાખ કરોડ
is likely to be provided in the budget of 2023. So that is again, I think, going to bring a lot of new money. In fact, ડિસેમ્બર મહિનાને તમે ટાઈમિંગ થોડો સ્લો મંથ ગણીને એક વખત ડિસ્કાઉન્ટ કરી નાખો. મારે એવું માનવું છે કે જાન્યુઆરી ના મિડલથી એકંદરે ઇકોનોમીની અંદર નવા ફંડ આવવાના સ્ટાર્ટ થશે અને કદાચ દેટ વિલ ક્રિએટ ધ મોમેન્ટમ ઇન ધ માર્કેટ વિચ વી આર આસ્કિંગ ફોર. અને સાથે નેક્સ્ટ બિગ ઇવેન્ટ આપણે બજેટને બી જોઈ રહ્યા છીએ. 1 ફેબ્રુઆરીના આવશે. એ પણ એક માર્કેટને અને ગ્લોબલ ઇન્વેસ્ટર્સને એક દિશા આપી શકે છે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો બજેટ પોઈન્ટ ઓફ વ્યૂ કે કઈ રીતનો ટ્રેન્ડ રહી શકે છે? કારણ કે બજેટ પોઈન્ટ ઓફ વ્યૂ પણ આપણે અમુક સ્ટ્રેટેજી બનાવતા હોઈએ છીએ કે કઈ રીતનું ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. અને જે રીતે આપણે પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝીસ યુનિટ્સમાં આપણે જોઈ રહ્યા છીએ કે એક સારું એવી અત્યારે આપણે તેજી જોઈ રહ્યા છે. કોઈ આ સ્પેસમાં તમને ગમતું હોય તો કાઉન્ટર્સ કે સેક્ટર્સ કે? યા શ્યોર. આઈ થિંક રેલવે અને ડિફેન્સ આ બે એરિયા છે જ્યાં આગળ મેજોરિટી પીએલઆઈ સ્કીમ થકી પૈસા જે કંપનીઓને આવતા જાય છે તે આ બે સ્કીમમાં વધારે ને વધારે પૈસા ઇન્વેસ્ટ થવાના છે. અને આઈ થિંક મારું એવું માનવું છે કે ધીસ ઇઝ એન એરિયા વેર પ્રોબેબલી વી આર ગોઈંગ ટુ સી સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ thrust even in the budget. It will be part of overall infrastructure spending of the government. Suppose 10 લાખ કરોડનું આ વર્ષે બજેટમાં જોગવાઈ કરવામાં આવે અગેન્સ્ટ લાસ્ટ યરના 7.5 લાખ કરોડ. તો એની અંદર આઈ થિંક સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ મની વિચ વિલ બી સ્પેન્ટ વુડ બી ઓન ક્રિએટિંગ 2 or 3 main stream of infrastructure. Railway and defense are important from the point of view of infrastructure as well as I think the replacement of import. But more importantly, a larger part of the allocation will also be carried out in the area of renewable energy. Renewable energy ની અંદર I think hydrogen based power અથવા solar based power, wind turbine based power અથવા જે રેસિડ્યુ વધે છે એગ્રીમાંથી એની અંદર આપણે ઇથેનોલ બનાવીએ છીએ તો ઇથેનોલ બેઝ આઈ થિંક ધ એનર્જી એને માટે આપણે વર્કઆઉટ કર્યો છે આપણું પ્રોગ્રામ. એ મને એવું દેખાય છે કે આઈ થિંક વિલ ક્રિએટ સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ થ્રસ્ટ. તો જો એ થ્રસ્ટ ઇકોનોમીની અંદર રહેવાનો હોય અને જે પોસિબલ છે કે રહેશે અહીંયા આગળથી તો આઈ વુડ થિંક દેટ આઈ થિંક મોજોરિટી ઓફ ધ ઇન્ડસ્ટ્રીઝ વિલ પ્રોબેબલી બી બેનિફિટેડ. આપણે પહેલાના સમયમાં જોતા હતા કે બજેટ થકી કયા ક્ષેત્રને બેનિફિટ થઈ શકે. મારા હિસાબે જ્યારે ઇકોનોમીની અંદર આટલું લેવલનું ઇમ્પ્લિમેન્ટેશન થતું હોય તો એક પછી એક બધા જ ક્ષેત્રોમાં એની બેનિફિટ આવવાના છે. પછી એ મેટલ કોમોડિટી હોય કે કન્ઝમ્પશન સેક્ટર હોય એફએમસીજીની અંદર, એ બધા ક્ષેત્રની અંદર એકંદરે આઈ થિંક ધી બિઝનેસ કન્ડિશન ઇઝ બેઝિકલી સજેસ્ટિંગ ઇમ્પ્રુવમેન્ટ. And should that happen, then in my viewpoint, I think we will have to concentrate more on selective companies instead of sectors. Because as a directional call, every sector is showing the robustness for sure. પછી એ બેન્કિંગ ક્ષેત્ર હોય, આઈટી ક્ષેત્ર હોય, ઓટોમોબાઈલ ક્ષેત્ર હોય, ફાર્મા ક્ષેત્ર હોય કે કેમિકલ ક્ષેત્ર હોય, કોઈ બી ક્ષેત્ર હશે એની અંદર રોબસ્ટનેસ દેખાઈ રહી છે. ઇન્ડિવિજ્યુઅલ કંપની સિલેક્ટ કરવી પડશે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે અને એ આઈ થિંક હવે પછીના ટાઈમના માટેનો વધારે ફોર્મિડેબલ એપ્રોચ રહેશે એવું મારું માનવું છે. સો યસ, આઈ થિંક ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ ઇઝ બજેટ, but understanding of budget is very clear. Budget is not going to produce any magical or different figures. It will probably continue spending in the area in which government has spelled out their initiatives. Multimodal transportation માટે ગવર્મેન્ટે એક પોતાનો ઇનિશિયેટિવ પુટ અપ કર્યો છે. આ બજેટ થકી એ લોકો કદાચ મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ અને પીએમ ગતિશક્તિ યોજના થકી આઈ થિંક નવા પૈસા ઇન્વેસ્ટમેન્ટ માટે કઈ રીતે લાવવા તેને માટે આઈ થિંક કદાચ અમુક થોડા એલોકેશન્સ અથવા સ્પેલ આઉટ કરશે જે નવા ઇનિશિયેટિવ્સ લેવાના છે. So we are optimistic about budget and at the same time believe that I think economy is already on the right track. Budget is only going to increase the allocation into this particular direction where exactly the government is provided for. રાઇટલી સો. અને તમને શું લાગે છે કે જે પણ બજેટમાં જે આવશે અને જે ગવર્મેન્ટ અત્યાર સુધી કામ કરી રહી છે એની અને ખાસ કરીને બેન્કિંગ સેક્ટર પર પણ એક પોઝિટિવ અસર પડી શકે છે. જો કે બેન્કિંગમાં આપણે એક રોબસ્ટ અપમૂવ જોયો છે અને ખાસ કરીને પબ્લિક સેક્ટર બેંક્સમાં. તમને લાગે છે કે પોસ્ટ બજેટ પણ આપણે એક પબ્લિક સેક્ટર બેંકમાં રેલી જોઈ શકીશું અને વીઝ પ્રાઇવેટ સેક્ટર બેંકનો રોલ તમે કઈ રીતનો જોઈ રહ્યા છો માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ? તો પબ્લિક સેક્ટર બેંકની અંદર રેલી લાવવા માટે હવે પછીનું જે કારણ હશે એ કન્સોલિડેશનનું જ હશે. ચોક્કસપણે માનીને ચાલજો કે કન્સોલિડેશનનું જ હશે. એનું કારણ છે કે અત્યાર સુધી ગવર્મેન્ટે જે પબ્લિક સેક્ટર બેંકોની હેલ્થ ખરાબ હતી તો ત્યાં આગળ કેપિટલ ઇન્ફ્યુઝ કરી અને એ લોકોના ઓપરેશન્સને એ લોકોએ ફરીથી રિવાઇવ કર્યા છે.
બીજી તરફ નોન પરફોર્મિંગ એસેટનો જે પ્રભાવ પબ્લિક સેક્ટર બેલેન્સ શીટની અંદર હતો તે ઓછો થયો છે. એટ ધ સેમ ટાઈમ ક્રેડિટ લેન્ડિંગ અને ઓફટેક વધ્યા છે. તો હવે નેક્સ્ટ બિગ ટ્રિગર ફોર પબ્લિક સેક્ટર બેંક વુડ બી કન્સોલિડેશન. કે ગવર્મેન્ટે શરૂઆતના ફેઝની અંદર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અથવા બેંક ઓફ બરોડા, બેંક ઓફ ઇન્ડિયાની અંદર અમુક બેંકોને જે મર્જ કરીને એ લોકોએ આખો જે પ્રોસેસ રન કર્યો હતો અને એમાં લગભગ 15 બેંકો મર્જ થઈ ગઈ 3 બેંકની અંદર. એ રીતના આઈ થિંક એ લોકોએ જે પ્રોગ્રામ સેટ કર્યો હતો, ધ સેમ પ્રોગ્રામ વિલ નાવ હેવ ટુ કન્ટિન્યુ અને બજેટ કેન પોસિબલી ગીવ અ ડાયરેક્શન ટુ ધીસ પર્ટિક્યુલર પ્રોગ્રામ, એવું માનીને ચાલુ છું. જો એ થતું હશે તો પબ્લિક સેક્ટર બેંકો છે એની અંદર આઈ થિંક કન્સોલિડેશન થવાની જગ્યા મોટી થઈ જશે. બિગર ચેલેન્જ વુડ બી દેટ આઈ થિંક કન્સોલિડેશન કર્યા પછી એને લીડરશિપ મળશે કે નહીં એ બિગર ચેલેન્જ છે, પરંતુ પહેલો સ્ટેપ કન્સોલિડેશનનો રહેશે એવું મારું માનવું છે. અને એ કન્સોલિડેશનની અંદર આઈ થિંક વી વિલ બી સીઈંગ અ લાર્જર અમાઉન્ટ ઓફ પોસિબિલિટી ઓફ ગ્રોથ ફોર મેની ઓફ ધ પીએસબીસ. તો જે ઇન્વેસ્ટર અથવા ટ્રેડર અત્યારની તારીખમાં પીએસબીની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે છે અથવા ટ્રેડિંગ માટેના કોલ લે છે, એ લોકો માટે ડાયરેક્શનલી આઈ થિંક આ એક પોઝિટિવ ડિરેક્શન મને બતાવી રહ્યું છે એવું હું જોઈ રહ્યો છું. મે બી ઇન્ડિવિજ્યુઅલ કંપનીના નફા કદાચ એટલા મોટા નહીં આવે જેટલા જલ્દી એના ભાવ વધી રહ્યા છે, પરંતુ મેં કીધું એ પ્રમાણે થીમ વિલ બી કન્સોલિડેશન ઓફ પીએસબી એન્ડ ધેટ ઇઝ વેર આઈ થિંક યોર રેલી ઇન ધ માર્કેટ કેન કન્ટિન્યુ ફોર સમ ટાઈમ. જી, અને દેવેનભાઈ એકચ્યુઅલી સેમ થિંગ અપ્લાઈઝ એઝ અ હોલ ઓલ્સો. આપણે ઘણું બધું કોન્સોલિડેશન ઓફ બિઝનેસીસ જોઈ રહ્યા છે. પહેલાં એવું હતું કે બિગ વોઝ ગેટિંગ બિગર, પણ હવે સ્મોલ ઇઝ ઓલ્સો ગેટિંગ બિગર, અને આપણે ઘણું બધું કોન્સોલિડેશન બિટવીન બિગ એન્ડ સ્મોલ, ટુ બિગ્સ એ જોઈ રહ્યા છે. અને એક મે બી એક ગ્રોથ આપી રહ્યો છે ઇકોનોમીને, અને એક જાયન્ટ જે આપણે કહીએ આપણી જે ઇકોનોમી બનવા જઈ રહી છે એને એક રોડ મેપ આપી રહ્યો છે એમ કહી શકાય. Yes, I think see mid companies and smaller companies getting consolidated and forming a bigger size is definitely a natural outcome of the growth in the economy. જો ઇકોનોમીમાં આપણે 7% આસપાસનો ગ્રોથ જીડીપીનો પકડીને ચાલતા હોઈએ અને એને માટે ક્રેડિટ ઓફટેક માટે જે પૈસાની જરૂર પડે છે એ પૈસાની જરૂર તમે નાની ઇન્સ્ટિટ્યુશન પાસેથી નહીં લાવી શકો. એ માટે મોટી ઇન્સ્ટિટ્યુશન ક્રિએટ કરવી જ પડે તો જે પૈસા ઇકોનોમીને મળી શકે. અને એ પૈસા ભેગા કરવા માટે જે પબ્લિક સેક્ટર બેંકો પાસે સૌથી મોટી સ્ટ્રેન્થ છે કે એ લોકોની લાયબિલિટી સાઇડ બહુ સ્ટ્રોંગ છે, which means they have got a fantastic ability to collect deposit at a cheaper cost. તો આજે 3-4% વચ્ચે સેવિંગ બેંકના પૈસા તમે લાવી શકો અને એની સામે કોર્પોરેટ સેક્ટરને તમે લેન્ડ કરી શકો 9-10% વચ્ચે કે 11% આસપાસ. So that means you are basically creating a very strong set of what we call asset liability spread. So from that point of view, મારું એવું માનવું છે કે પબ્લિક સેક્ટર બેંકો અથવા જે બેંકો નાની છે એ લોકો પણ મધ્યમ બેંક છે એ લોકો પણ મર્જ થશે, તો એ મર્જ થતાની સાથે એ લોકોની સાઇઝ વધશે, અને સાઇઝ વધશે તો આઈ થિંક કદાચ આ જે ફેક્ટર છે એ ફેક્ટર કદાચ વધારે ઇમ્પોર્ટન્ટલી કામ કરશે ઓફ જનરેટિંગ હાયર અમાઉન્ટ ઓફ રિટર્ન. બેન્કિંગ બિઝનેસની અંદર બે વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક તરફ લાયબિલિટી સાઇડ મેનેજ કરવી, બીજી તરફ તમારું લેન્ડિંગ સ્ટ્રોંગ રાખવું. જો એ બે વસ્તુ પ્રોપર મેનેજ થઈ તો બેન્કિંગ બિઝનેસ ફ્લરિશ થઈ શકે. અને થ્રુ ધીસ કન્સોલિડેશન પ્રોસેસ you can probably expect the larger advantage going to some of the mid and small banks who can get the advantage of becoming a larger banks by folding into some of the bigger banks. હવે શું માનીને ચાલુ કે ગોઈંગ ફોરવર્ડ જ્યારે બધા સેક્ટર્સ પરફોર્મ કરવાના છે ને કરવા જોઈએ તો જ આપણે ગ્રોથ જોઈ શકીએ છીએ. તમે ઇન્ફ્રા કહ્યું, તમે બેન્કિંગ સેક્ટર કહ્યું, એઝ અ હોલ આપણે બાસ્કેટમાં શું હોવું જ જોઈએ હવે? See, again, ઇન્વેસ્ટરનો સ્પેસિફિક ઓબ્જેક્ટિવ સાથે પોર્ટફોલિયો સ્ટ્રક્ચર થવા જોઈએ. ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ ઇન્વેસ્ટમેન્ટ જે છે એ લગભગ ઇન્સ્યોરન્સ કંપની, પેન્શન ફંડ્સ અને સમ ઓફ ધ લાર્જ કેપ મ્યુચ્યુઅલ ફંડ છે એ લોકો માટે વધારે ફેવરેબલ છે. કન્ઝમ્પશનમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું એ મિડ સાઇઝ ફંડ્સ અથવા મિડ ટિયર ઇન્વેસ્ટર્સ છે એ લોકો માટે વધારે ફેવરેબલ છે, કારણ કે એમાં સસ્ટેન લેવલ ઓફ ગ્રોથ દેખાઈ રહ્યો છે. સપોઝ ઇકોનોમી 7% ગ્રોથ થતી હોય તો કન્ઝમ્પશન લગભગ 15% આસપાસ ગ્રોથ થશે. તો એ લોકો માટે કન્ઝમ્પશન ક્ષેત્ર વધારે અગત્યનું રહેશે. જે લોકો ટ્રેડર્સ છે એ લોકો માટે કદાચ કમોડિટી ક્ષેત્ર વધારે અગત્યનું રહેશે, કારણ કે એ લોકો પોતાનું એલોકેશન ઓફ ફંડ ટ્રેડિંગ કરીને વધારે કમાવા માંગતા હોય તો એ લોકો માટે કદાચ ટ્રેડિંગ ક્ષેત્રમાં મેટલ કમોડિટી ટ્રેડિંગ છે, કેમિકલ કમોડિટી છે ટ્રેડિંગમાં, એ લોકો માટે કદાચ વધારે અગત્યનું રહેશે. અને જે બેલેન્સ એપ્રોચ રાખીને ચાલે છે એ લોકો માટે ક્ષેત્ર લાઈક આઈટી છે, ફાર્મા છે,
કે જેમાં સિલેક્ટિવલી ગ્રોથ એન્જિન્સ મોટા ઊભા થઈ રહ્યા છે એ બી પહેલા કામ કરશે. અને ઇવન બેન્કિંગ અને ફાઇનાન્શિયલ ક્ષેત્ર જે છે કે જ્યાં આગળ લેન્ડિંગ ઇઝ ઇન્ક્રીઝિંગ બીકોઝ ઓફ આઈ થિંક ગ્રોથ ઇન ધ ઇકોનોમી, એ લોકો માટે બેલેન્સ ઇન્વેસ્ટર માટે એ કામમાં રહેશે. તો મારે એક એવું માનવું છે કે ચોક્કસપણે જે ઇન્વેસ્ટરની પ્રોફાઇલ હોય એ પ્રોફાઇલ પ્રમાણે તમારે એ લોકોના પોર્ટફોલિયોની અંદર ક્ષેત્ર અથવા સ્ટોક વિધિન દેટ સેક્ટર અથવા સ્ટોક વિધિન દેટ આઈ થિંક તમારે લાવવા પડશે. અને આઈધર ટ્રેડર ઇન્વેસ્ટર હોય અથવા લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોય, જેને સમજાવ્યા પ્રમાણે એ લોકો માટે આઈ થિંક પોર્ટફોલિયો તમારે અલગ રીતે ક્રિએટ કરવા પડશે, એવું મારું માનવું છે ટુ ગેટ ઓપ્ટિમાઇઝ ઇટ. એક લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ, આપણે મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીઝના પણ આપણે ડેટા આવતા જોયા. ઘણા બધા ફંડ્સ અત્યારે લિક્વિડ મ્યુચ્યુઅલ ફંડમાં પાર્ક છે, કે આઈ થિંક ઇન્વેસ્ટર ઇઝ વેઇટિંગ કે ક્યારે થોડા વેલ્યુએશન ઓછા થાય. કઈ રીતે તમે મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીને જોઈ રહ્યા છો? કારણ કે આ વખતે એક થોડો સ્લાઇટ આપણને ડીગ્રોથ જોવા મળી રહ્યો છે, વિડ્રોલ્સ થોડા વધારે જોવા મળ્યા છે. બે કારણસર આઈ થિંક જે લિક્વિડ ફંડમાંથી પૈસા વિડ્રો થાય છે એ પૈસા પ્રોજેક્ટની અંદર જઈ રહ્યા છે. તો જ્યારે કોર્પોરેટ પૈસા લિક્વિડ ફંડમાં રાખતું હોય અને એ પૈસા લિક્વિડ ફંડમાંથી વિડ્રો કરે ત્યારે એક વસ્તુ સમજી લેવાય કે એ લોકો ટેમ્પરરી સરપ્લસ મેનેજમેન્ટ અથવા ટ્રેઝરી મેનેજમેન્ટ પોતાની કરી રહ્યા છે. મારે એવું માનવું છે કે જે રીતે બે જગ્યાએ કોર્પોરેટને પૈસાની જરૂર મોટી પડી રહી છે, એક તો વર્કિંગ કેપિટલમાં પૈસાની રિક્વાયરમેન્ટ વધતી જાય છે because the scale of operations are growing on a higher input cost, રો મટીરિયલની કોસ્ટ વધવાને કારણે. અને બીજી તરફ એ લોકોને પૈસા વિડ્રો કરીને પ્રોજેક્ટમાં નાખવાની જરૂર પડી રહી છે કે જ્યાં ટર્મ લોન થકી એ લોકો પૈસા બોરો બી કરતા હોય છે. નવા કેપેક્સને કારણે એ લોકોએ પૈસા પ્રોજેક્ટમાં નાખવાની જરૂર પડે છે. તો લિક્વિડ ફંડમાંથી સિસ્ટમેટિકલી પૈસા ઓવર પીરિયડ ઓફ ટાઈમ ઘટી અને રિયલ ઇન્વેસ્ટમેન્ટ તરફ જશે. અધર દેન લિક્વિડ ફંડ જે છે, બેલેન્સ ફંડ છે અથવા પ્યોર લોંગ ટર્મ ઇક્વિટી ફંડ્સ છે, એની અંદર જે પૈસા આવી રહ્યા છે એ એસઆઈપી રૂટના પૈસા વધારે આવી રહ્યા છે, કે જે લોકો લોંગ ટર્મ માટે પૈસા રોકી રહ્યા છે ને એ લોકોને કદાચ એસઆઈપી રૂટથી આઈ થિંક વધારે ગ્રોથ લાવવો છે પોતાના સેવિંગ્સની અંદર. તો ઇન માય વ્યૂ પોઈન્ટ આઈ થિંક મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રી ઇઝ અ રાઇટ વેહિકલ, and that vehicle is definitely giving a better kind of an outlook to investors going forward. But at the same time, ઇન્વેસ્ટરે પૈસા રોકવા માટે બહુ સિસ્ટમેટિકલી પોતાનું પ્લાનિંગ કરવું પડશે કે કઈ પ્રોફાઇલ પ્રમાણે પૈસા રોકવા. સપોઝ ઇફ આઈ એમ અ સ્મોલ ઇન્વેસ્ટર, સો આઈ કેનોટ બી બાઇંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ, એન્ડ સપોઝ ઇફ આઈ એમ અ સ્મોલ ઇન્વેસ્ટર આઈ શુડ બાય કન્ઝમ્પશન ફંડ મોર, એવું મારું માનવું છે. તો એ પ્રક્રિયા જે છે ઇન્વેસ્ટરો માટે, એ પ્રક્રિયા ઇન્વેસ્ટરોએ થોડી વધારે સિસ્ટમેટિકલી સેટ કરવી પડશે પોતાના ઇન્વેસ્ટમેન્ટ માટે મ્યુચ્યુઅલ ફંડની અંદર. બટ અધરવાઇઝ મ્યુચ્યુઅલ ફંડ્સ આર એક્સપેક્ટેડ ટુ ગ્રો ઇન અ સિસ્ટમેટિક મેનર. જે અત્યારે 12,000 થી 13,000 કરોડની એસઆઈપી દર મંથલી આવી રહી છે, એ મારા હિસાબે કદાચ 18,000 થી 20,000 કરોડ થવાની શક્યતા રહેશે આવનારા 2 વર્ષની અંદર. ઓકે, તો એઝ અ ઇન્વેસ્ટર વી હેવ ટુ બી સ્માર્ટ ઇનફ કે કઈ જાતના આપણે ઇન્વેસ્ટર છે ને કઈ રીતનું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે.